હાય ફ્રેન્ડ્સ, આજે બનાવીશું આપણે એક એવી રેસીપી કે જે ગામમાં તો મહેમાન નવાજીમાં અવશ્ય બનતી હોય છે, પણ આપણે ત્યાં થોડું ઓછું બને છે અને એકદમ બધી જ ટિપ્સ સાથે આપણે બનાવીશું. તો ચાલો બનાવી લઈએ આપણે ચૂરમાના લાડુ. હવે અહીંયા એક મોટી પરાત લીધી છે અને એમાં ઘઉંનો જાડો લોટ આપણે એડ કરી દઈશું. તો જોઈ શકો છો આટલો ઘઉંનો જાડો લોટ લીધેલો છે. હવે આની અંદર મોણ માટે આપણે થોડું તેલ એડ કરીશું. તો 2 થી 3 ચમચી તેલ અહીંયા એડ કર્યું છે અને બરાબર આને મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી આને થોડું થોડું પાણી નાખતા જઈશું અને આને લોટ કઠણ એવો ભાખરીનો લોટ હોય એવો કઠણ બાંધી લઈશું. હવે જો ચૂરમાના લાડુ બનાવો ને ત્યારે આ રીતે તમે આ લોટ બાંધ્યો અને બાંધ્યા પછી આની ભાખરી બનાવી અને ભાખરીને મિક્સર જારની અંદર ક્રશ પણ કરી શકો અને કોઈ એવી કાંટાવાળી સાવણી હોય તો એની અંદર તમે ઘસીને પણ ચૂરમો બનાવી શકો. અને અહીંયા મેં ભાખરી નથી બનાવી, હું મુઠિયા બનાવવાની છું અને મુઠિયાને આપણે તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી અને પછી આપણે મિક્સર જારની અંદર કાઢી લઈશું. જોઈ શકો છો આ રીતે મેં મુઠિયા બનાવી લીધા છે અને સાઈડમાં તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે એને આપણે ફ્રાય કરી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આને મીડિયમ ગેસ પર આપણે તળતા રહીશું અને ત્યાર પછી આપણે મિક્સરની અંદર એકદમ ફાઇન પાવડર કરી લઈશું. હવે જો તમે ગામમાં મહેમાન ગતિએ જાઓ ને તો આ લાડુ પહેલાં બનતા હોય છે, કારણ કે હજુ પણ ગામડામાં આ રેસીપી વિસરાઈ નથી, કારણ કે આને એક અહેમ ભાગ આપવામાં આવે છે. અને આપણે ત્યાં કોઈ ગણેશ ચતુર્થી હોય કે એવો કોઈ ફેસ્ટિવલ હોય ત્યારે આપણે ત્યાં લાડુ બને છે. અને એ જો પરફેક્ટ રીત સાથે બનાવવામાં આવે ને, મતલબ થોડી થોડી નાની નાની ટિપ્સ યાદ રાખીને બનાવવામાં આવે ને તો પરફેક્ટ બને છે. તો આજે આપણે એ બધી ટિપ્સ સાથે બનાવીશું લાડુ, તો વિડીયો પૂરો જોજો. તો બસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી રાખી અને કાઢી લઈશું સાઈડમાં અને થોડા ઠંડા થવા દઈશું. ત્યાર પછી આપણે કઢી બનાવી લઈશું, કારણ કે લાડવા સાથે કઢીનું કોમ્બિનેશન એકદમ પરફેક્ટ છે. કારણ કે કઢી લાડવા બને તો કઢી તો અવશ્ય બનતી જ હોય છે. તો કઢી પણ બનાવી લઈશું આપણે અને આને સાઈડમાં ઠંડા થવા દઈશું. તો કઢી માટે અહીંયા મેં માત્ર છાશ લીધેલી છે, ઘરની બનાવેલી થોડી મીડિયમ ખાટી છાશ છે. હવે આ છાશની અંદર છે ને એક મોટી ચમચી ભરીને આપણે બેસન એડ કર્યો છે અને અડધો ગ્લાસ પાણી. એ તો તમારી જે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે એડ કરી શકો અને આને બરાબર મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં આદુ અને જે સુરતી સ્પાઇસી મરચી આવે છે એને મિક્સ કરીને ખાંડેલું છે. 2 મરચી ને આદુનો 1 ઇંચનો ટુકડો અને ત્યાર પછી થોડી એવી લસણવાળી ચટણી પણ એડ કરી છે. અને હવે આ બધું આમાં મિક્સ કરી લઈશ અને ત્યાર પછી આપણે અહીંયા 1.5 ચમચો તેલ ગરમ કરી લઈશું અને કરી દઈશું વઘાર. તો આને બરાબર મિક્સ કરી લેવાનું ને વઘાર માટેના થોડા એકદમ સૂકા મસાલા પણ આપણે એડ કરશું અને 1 કાશ્મીરી મરચું સૂકું અને લવિંગ, તજ, 1 ફૂલ અને લીમડીના પાન, રાઈ, જીરું. બસ આનો વઘાર કરી અને આપણે આ કઢીને વઘાર દઈશું. જોઈ શકો છો આ થોડા સૂકા મસાલા છે. હવે તેલ ગરમ થાય એટલે સૂકા મસાલા આપણે એડ કરી દઈશું. થોડી એવી રાઈ અને જીરું નાખ્યા બાદ આ સૂકા મસાલા. એકદમ ટેસ્ટફુલ આ કઢી બને છે. એકવાર ટ્રાય અવશ્ય કરજો. કઢી જોકે ઘણી અવનવી વેરાયટીમાં બને છે, પણ આ કઢી મને ફેવરેટ છે. બધું બરાબર સિજાઈ જાય ત્યાર પછી આપણે આ જે બેટર બનાવ્યું કઢી માટે એ આની અંદર એડ કરી દઈશું અને આને બરાબર પકવશું. મતલબ 5 થી 6 મિનિટ આ કઢીને પકવવાની છે. જો તમે લાડવા અને કઢી સાથે બનાવતા હોય ને તો મેં જે રીતે બનાવ્યું ને એ જ રીતે બનાવજો. મતલબ આપણે જે પહેલાં લોટ બાંધી લીધો, ત્યાર પછી મૂઠિયાને તળી લીધા અને વચ્ચે જે આપણે મૂઠિયાને ઠંડા થવા રહેવા દીધા છે, ત્યારે જે આપણી પાસે જે ટાઈમ હોય છે એ ટાઈમની અંદર આપણું કઢી પણ બની જશે. અને કઢી બને છે ત્યાં સુધી આપણા મૂઠિયા ઠંડા થઈ જશે અને તમે મિક્સર જારની અંદર કાઢી લેશો. હવે અહીંયા મેં સ્વાદ પ્રમાણે નમક અને થોડી એવી ખાંડ એડ કરી છે, મતલબ ખાટું મીઠી આપણે આ કઢી બનાવીશું અને મરચી એડ કરી છે તો થોડી સ્પાઇસી પણ થશે. તો ઘણીવાર એવું બનતું હોય કે આપણે ફૂલ ડીશ બનાવવાની હોય, વચ્ચે વચ્ચે આપણો ટાઈમ વેસ્ટ ન જાય એટલા માટે શાક બનતું હોય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ, રોટલી બનતી હોય ત્યાં સુધી આપણે દાળ ભાત બફાવા મૂકી દઈએ. આ રીતે આપણે એક ટાઈમ કવર કરીએ તો લગભગ ઓછા સમયની અંદર
પૂરી રેસીપી બની જતી હોય છે. હવે આ રીતે મુઠિયા ઠંડા થઈ ગયા છે અને બરાબર આને હાથથી મસળી લઈશું અને ત્યાર પછી આપણે મિક્સર જારની અંદર થોડા થોડા મુઠિયા એડ કરી અને ક્રશ કરી લઈશું. અને કઢી પણ સાથે ઉકળી રહી છે એટલે એકદમ પરફેક્ટ ટાઈમની અંદર રસોઈ બને તો આપણો ટાઈમ પણ બચી જાય છે અને સાથે સાથે બધી જ એટલે મતલબ ફૂલ ડીશ બની જાય છે. તો આ રીતે કઢીને પાકવા દેવાની છે. જોઈ શકો છો આ રીતે મુઠિયાને મેં હાથથી ભાંગી લીધા છે અને આ ઠંડા થાય ત્યાર પછી જ આપણે મિક્સર જારની અંદર કાઢી લઈશું. તો એકદમ ટેસ્ટફુલ કઢી બનીને તૈયાર છે. એને સાઈડમાં રહેવા દઈશું અને બનાવી લઈશું આપણે ચૂરમાના લાડુ. તો એક મિક્સર જાર લઈ લઈશું અને જેટલા આપણા મુઠિયા છે ને એના 3 ભાગ કરી લઈશું. 3 ભાગમાં ડિવાઈડ કરી અને મતલબ થોડા થોડા મિક્સર જારની અંદર એડ કરીશું અને થોડા થોડા જ્યારે એડ કરીને ક્રશ કરશો ને તો એકદમ તમને ફાઇન પાવડર મળશે. મતલબ તમારે ચાળવું પણ નહીં મળે અને એકદમ સરસ ફાઇન પાવડર બની જશે. જોઈ શકો છો આ રીતનો પાવડર બનાવ્યો છે. હવે આને થોડું નીચેથી આ ચકડી ફેરવી અને એકદમ જ આને બધું આ તપેલીની અંદર એડ કરી લઈશ. આ રીતે જે મુઠિયા બચેલા છે એનો પણ આપણે ફાઇન પાવડર બનાવી લઈશું અને બધું જ આ તપેલીની અંદર એડ કરી દઈશું. અને હા, તમને જો આ રેસીપી ગમે ને તો વિડીયોને શેર કરતા રહેજો અને મારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો એકવાર સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો અને નોટિફિકેશન ઓલ દબાવજો જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે. હવે આનો એકદમ ફાઇન પાવડર કરી લીધો છે. જોઈ શકો છો. આને તમે ચાળવું હોય તો હજુ પણ ચાળી શકો. હું તો આમ જ બનાવી રહી છું અને 3 ચમચી અહીંયા એકદમ દેશી ગાયનું ઘી એડ કર્યું છે. ઘી થોડું ગરમ થાય ત્યાર પછી આપણે આની અંદર ગોળ પણ ઉમેરી દઈશું. તો આટલો ગોળ પણ એડ કર્યો છે. જોઈ શકો છો. અહીંયા તમારે ગોળ તમને જેવું મીઠું જોઈએ મતલબ ગળ્યું જેવું ખાતા હોય એ રીતનો ગોળ ઉમેરવાનો છે અને ત્યાર પછી લેશું આપણે આનો પાયો. તો હવે એક ટિપ્સ અહીંયા હું આપીશ કે ઘણા બહેનોને ડર હોય છે કે ગોળનો પાયો વધારે આવી જશે તો, ઓછો આવશે તો, અથવા તો ઘી વધારે પડી જશે તો, અથવા તો ઓછું રહેશે તો એના માટે શું કરવું? તો એ બસ નાની નાની ટિપ્સ છે. જો ધ્યાન રાખશો તો તમારું આ જે પાયો છે એ એકદમ પરફેક્ટ બનશે. હવે જો ગોળ અને ઘી જ્યારે મિક્સ થતું હોય ને ત્યારે ગેસ ટૂલ એકદમ ધીમી આંચ રાખવાની છે અને જોઈ શકો છો આ રીતે ઉપર બબલ દેખાય તમને ત્યારે તમારો આ ગોળનો પાયો એકદમ પરફેક્ટ આવી ગયો છે. હવે આ રીતે મિક્સ કરતાં કરતાં મારે આશરે 1.5 મિનિટનો ટાઈમ લાગ્યો છે અને મારે આ ગોળનો પાયો આવી ગયેલો છે. તો આ રીતે થોડો કલર પણ ચેન્જ થશે, ઉપર થોડા બબલ દેખાશે, સમજવું કે ગોળનો પાયો પરફેક્ટ છે અને ત્યારે આપણું આ ચૂરમું આની અંદર એડ કરી દેવું અને બરાબર મિક્સ કરી લેવું. હવે અહીંયા તમને એવું થશે કે ઘી વધારે પડી ગયું હોય અને લાડુ જ્યારે આપણે વાળીએ ત્યારે ઘી એમાંથી નીકળી જતું હોય એ પ્રોબ્લેમ આવે તો એના માટે મારે તો આ મીડિયમ છે પણ એના માટે મેં તમને બતાવવા માટે અહીંયા કોપરું એડ કર્યું છે. તો જ્યારે તમને એવું લાગે કે ઘી વધારે છે તો તમારે આટલું કોપરું આની અંદર એડ કરી દેવાનું. કોપરું જ્યારે એડ કરશો ને ત્યારે આ કોપરું છે ને વધારાનું જે પણ ઘી હશે ને એ બધું શોષી લેશે અને ત્યાર પછી આપણું આ જે ચૂરમું છે એકદમ લાડુ બને એવું તૈયાર થઈ જશે. અને અહીંયા જો આ કોપરું એડ ન કરવું હોય તો જાડો જે લોટ હોય છે ચૂરમાનો, ભાખરીનો લોટ, એને શેકીને પણ તમે એડ કરી શકો જેથી કરીને ઘી તમારું બહાર બિલકુલ નહીં નીકળે અને આ રીતના લાડુ બનીને તૈયાર થઈ જશે. અને આ લાડુને જ્યારે ઓવરકોટ કરવા માટે તમે ખસખસમાં પણ કરી શકો ને ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ પણ અંદરથી એડ કરી શકો. પણ મેં આ જ રીતે કોપરામાં આ લાડુ બનાવ્યા છે. જોઈ શકો છો આ રીતે 2 હાથ વડે લાડુ બનાવી લીધેલા છે. અને હા, બીજી એક ટિપ્સ કે જ્યારે ગોળનો તમે પાયો લેતા હોય ને મતલબ ગોળ અને ઘી જ્યારે ઉકળતું હોય ને ત્યારે તમને થોડી સ્મેલ પણ આવશે. તો સ્મેલ આવે તો સમજવું કે આપણો ગોળ એકદમ પરફેક્ટ પાયો બનીને તૈયાર છે ને ત્યારે આ ચૂરમું તમે એડ કરી દેવું અને લાડુ એકદમ તમારા પણ આ જ રીતે પરફેક્ટ બનીને તૈયાર થશે. તો તમને કેવી લાગી છે આજની આ સિમ્પલ, સોબર અને એકદમ વિસરાતી જતી દેશી રેસીપી? કઢી સાથે આપણે લાડુને પીરસ્યા છે અને ફરી આપણે મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.